મહારાજ કે ગ્રહસ્થ આમ સમજે છે, ધન દોલત ધંધા વૈભવ દીકરા દીકરી પરિવાર આ એક સ્વપ્ન છે કે મહારાજ કે આમ સમજણ હોવાના કારણે શ્રેષ્ઠ છે. અને ત્યાગીને કેમ નિર્ણય કીધો? ત્યાગી આશ્રમ તો શ્રેષ્ઠ સારો છે, પૂજનીય છે, પણ એમાં હજુ ગંધવાળ થોડો ભર્યો છે. જો ગંધવાળ કાઢી નાખે તો એ પૂજનીય છે. માટે મહારાજનો કહેવાનો હાર્દ એ છે કે સંત થઈ ત્યાગી થઈ જગતની વાસનાને સાફ કરવી ધીરે ધીરે. શ્રીજી મહારાજ ગઢડા પ્રથમ પ્રકારના 14મા વચનામૃતમાં વાત કરે છે. મહારાજ સંતો પ્રત્યે પ્રશ્ન કરે છે. આપણી વાત આવે છે. મહારાજ કે એક હરિજન છે તે સંસાર તજીને નિસર્યો છે અને અતિ તીવ્ર વૈરાગ્ય વાળો તો નથી, પણ દેહ કહે તો યથાર્થ વર્તમાન પાળે છે. અંતરમાં જોઈએ એવો તીવ્ર વૈરાગ્ય તો નથી, પણ વર્તમાનમાં તો કસર આવવા દેતો નથી, ખટકો રાખીને વર્તે છે. અને મનમાં જે થોડી થોડી સંસારની વાસના છે, અસદ વાસના છે, એને વિચારે કરીને અખંડ સત્સંગનો યોગ રાખી જાણપણું રાખી એ ખોટને ટાળવા મંડ્યો રહે છે. આવો એક ત્યાગી ભક્ત છે, સંત છે. બધાએ આપણે દરેકે પોતે પોતાના ગુરુથી કોઈ પણ મહારાજ કોઈ પણ કથામાં પ્રસંગ આવે તો આપણા માટે મારા માટે છે, આપણું તપાસ કરવી. આવો એક ત્યાગી સંત છે અને એને ભગવાનનો નિશ્ચય તો પાકો છે, નિશ્ચયમાં કઈ કસર નથી કે. અને બીજો ગૃહસ્થ ભક્ત છે કે તેને પણ ભગવાનનો નિશ્ચય દૃઢ યથાર્થ છે અને એ આજ્ઞાએ કહીને ઘરમાં રહ્યો છે. એને સાધુ તો થવું હશે, પણ મહારાજ અને મોટા કે ના ભાઈ તમે જ્યાં છો ત્યાં રહીને ભગવાન ભજો, તમારી અહીંયા જરૂર છે. 18 પરમહંસને ભગવાને તેડાવ્યા પણ ખરા, અને પછી ના તમારી જાઓ સત્સંગમાં, ત્યાં જરૂર, સેવાની જરૂર છે. બંને પક્ષની જરૂર છે. હો, ગ્રસ્ત પણ જોઈએ અને ત્યાગી પણ જોઈએ, બંનેની જરૂર છે સત્સંગમાં. એવો ગૃહસ્થ છે, નિશ્ચય ભગવાનનો પાકો છે અને આજ્ઞા એ કહીને ઘરમાં રહ્યો છે અને સંસારથી ઉદાસ છે. અને જેટલી ત્યાગીને જગતમાં વાસના છે ને એટલી એ ગ્રસ્તને પણ સંસારમાં જગતમાં વાસના છે કે. આવા એક ત્યાગી અને આવો એક ગ્રસ્ત. મહારાજ કે સંતો કહો આમાં કોણ શ્રેષ્ઠ? મુક્તાનંદ સ્વામી સામે ભગવાન નજર કરી એટલે મુક્તાનંદ સ્વામી કહે મહારાજ ત્યાગી શ્રેષ્ઠ. બધું મૂકીને આવ્યો છે કે. મહારાજ કે સ્વામી તમે એને કેમ શ્રેષ્ઠ કહો છો? એ મુજાઈને સંસારમાંથી આવ્યો છે કે. કીધું ને ભીખ ચાલ લે કે આળસુ તામસી
વિશાળ અને સમજણ વાળો. મહારાજ કે તો ભેખ રિસાઈને મુંજાઈને આવ્યો છે કે, અને પેલો ગ્રસ્ત તો આજ્ઞાએ કહીને રહ્યો છે, એને સારું થવું હતું પણ મોટાએ આજ્ઞા કહી ના તું ત્યાં રહે, તારી ત્યાં જરૂર છે. માટે તો કઈ રીતે ન્યૂન કહેશો કે ત્યાગીનો આશ્રમ શ્રેષ્ઠ છે. તો મહારાજ અહીંયા આ પ્રકારની ટકોર આપણને કરે છે. જો ભગવાન વગર બીજી વાસના જેટલી રહે ને, આશ્રમ શ્રેષ્ઠ છે, પણ આ વાસના જો જે રહી છે એ બરાબર નથી, એટલે ભગવાન એના માટે ટકોર કરે છે. મુક્તાન સાહેબ બહુ પ્રકારે સમાધાન કરવા પ્રયત્ન કર્યો પણ સમાધાન થયું નહીં. જે કઈ વાર શંકા કરે, મુક્તાન સાહેબ કે મહારાજ અમથી ઉત્તર નહીં થાય, કૃપા કરીને આપ સમજાવો. ત્યારે મહારાજ કહે છે કે જે પેલો ભેખ જેને લીધો છે કે એની કાચી મતી છે કે, કારણ કે સંસારમાં હજુ એની વાસના છે, કંઈક પોતાનું મનમાન્યું નહીં મળ્યું હોય કે નહીં થતું હોય એટલે નીકળી પડ્યો છે. એને કે સારી પેટે ખાવા મળશે ને, દેહ સુખના વિષયો મળે. ખાવાનું એક નામ લખ્યું, પણ દેહ સુખના બધા પંચે વિષયો સમજી લેવાના. સારું ખાવાનું, સારું પહેરવાનું, ફરવાનું, ઓઢવાનું, બધું સારું સારું મળે ને, એટલે પછી એને અંતરમાં કાંટો છે, એટલે આ બધી વસ્તુ મળે, આ પાણી મળે એટલે ફૂટે. ઉનાળામાં આપણો જમીન જોઈએ, હુકી ભંઠ લાગે. શું લાગે? ઉનાળામાં સીમમાં જોઈએ, આ બધું ખેડેલી જમીન હોય, હુકી ભંઠ લાગે. લાગે કે હવે પૃથ્વીમાં કોઈ બી રહ્યું જ નથી. શું લાગે આપણને? પણ જ્યાં થોડો વરસાદ થાય ને, તો આખી પૃથ્વી કેટલી, કોઈ જગ્યા ખાલી રહે છે તૃણ વગરની? એટલા તૃણ ઉગી નીકળે છે. એમ અંતરમાં વાસના છે ને, એ જ્યારે આવો વિષયનો યોગ થાય એટલે બહાર દેખા દઈ જ દે. એક તો એને સારું બધા સારા વિષય મળશે, એટલે કાચી બુદ્ધિ વાળો છે, એટલે જરૂર એને વિષય વાસના વૃદ્ધિ પામશે, પાંગળ છે, અને મૂકીને ચાલ્યો જશે. કે અગર અતિ કષ્ટ પડશે કે તો એ થાય કે આ ઘણી મૂંઝવણ દુઃખે મૂક્યું હતું, આ તો અહીંથી એથી ને કાઠવું છે. શું થાય? નિષ્કાળ સામે કહ્યું તેમ મંદિરનો મહિમા બતાવે, સત્સંગનો મહિમા બતાવે, અને સેવામાં જોડે એટલે કાઠવું પડે. શું થાય? આવું તો અહીંયા હતું જ ને, અહીંયા એને આજ કૂટવાનું હોય તો અહીંયા હત કરતા હતા ને. પણ એ મહારાજ કે વેઠ છે. શું છે? અને અહીં જે છે એ સેવા છે. ભલે એ જ પ્રવૃત્તિ હોય, પેલી બંધન કરનારી છે, અહીં છે એ બંધન તોડાવી મોક્ષ આપનારી છે. પણ સમજણ ન હોય, આવું મહિમાનું દ્રષ્ટિ ન હોય ને, એ મૂંઝાય અને પછી ન રહી શકાય. શું? એ મૂંઝવણ ફેંકી જ દે. એમ અતિ કષ્ટ પડે તો પણ ટકી ન શકે, અને અતિ સુખ મળે તો પણ જીરવી શકે નહીં, અને વાસના વૃદ્ધિ પામે અને સત્સંગથી ફેંકી દે. માટે મહારાજ કે ગૃહસ્થ શ્રેષ્ઠ છે. જો ગૃહસ્થના ધર્મ સચવાય તો. અને એ ગ્રસ્ત એમ સમજે છે ધન દોલત, દીકરા દીકરી, આ તો એક સ્વપ્ન છે.
સ્વામી બાપા પોતાના આશીર્વાદમાં કહે છે, એક ચક્રવર્તી રાજા સ્વારી લઈને પોતાનો જન્મદિવસ એટલે સ્વારી કાઢી, અને એક મહાત્મા રસ્તા વચ્ચે બેઠા હતા. સ્વારીમાં આગળ નિશાન ડંકા વાળા હોય, ઘોડેશ્વર હોય, બધા જગ્યા અત્યારે નીકળે ને, મોટો પ્રધાન નીકળે તો આગળ પોલીસની ગાડી જાય, બધું રસ્તા ક્લિયર કરતો જાય. એમ એનું સૈન્ય આગળ અવધૂત યોગી એ ભગવાનની મસ્તીમાં મસ્ત. એ ભિખારી ઉભો થાય, ક્યાં બેઠો રસ્તામાં? કે કેમ, શું? કે રાજાની સ્વારી આવે છે. કોણ રાજા? શું? કે અરે દેશનો રાજા. બધા કે હટ્યા નહીં, બધું સૈન્ય ઊભું થઈ રહ્યું. કેમ ઊભું થઈ રહ્યું? રાજાને કે આગળ આવો, કોઈ કે બેઠો છે કે ઉઠતો નથી, કે એમ કે છે કે સારું કોણ રાજા? શું? કે રાજાને થયું કે કોણ છે? ઉપર હોદ્દા પર હાથી ઉપરથી નીચે ઉતરીને આવ્યા, મહાત્માજી જગ્યા આપો ને. કોણ? ઓ રાજા. તું કે મારું રાજ ચાલ્યું ગયું. મહાત્મા કે અરે તમને ક્યાં રાજ? કે તમારો દેદાર તો જુઓ. કે હમણાં હતું કે એ છડીદારો ખમ્મા ખમ્મા પોકારતા હતા અને મોટું રાજ સિંહાસન ને સ્તુતિ કરતા હતા. કે રાજા કે મહાત્માજી તમને સપનું આવ્યું હશે. કે ઓ સ્વપ્ન? કે તો સાંભળ, મને નાનું સપનું હતું, કે ટૂંક સમયનું, અને તને મોટું સપનું છે. કે કઈ ટકવાનું છે તારું? બોલ. કે પેલા હતું. રાજા જ્ઞાની, ખરી વાત. કે એમ મહારાજ કે ગ્રહસ્થ આમ સમજે છે, ધન દોલત, ધંધા, વૈભવ, દીકરા દીકરી, પરિવાર આ એક સ્વપ્ન છે. કે અને બંધુ એ વસ્તુ એમ જ છે, પણ એ સમજણ વગર સિદ્ધ ન થાય. મહારાજ કે આમ સમજણ હોવાના કારણે શ્રેષ્ઠ છે. અને ત્યાગીને કેમ નિર્ણય કીધો? ત્યાગી આશ્રમ તો શ્રેષ્ઠ સારો છે, પૂજનીય છે, પણ એમાં હજુ ગંધવાળ થોડો ભર્યો છે. જો ગંધવાળ કાઢી નાખે તો એ પૂજનીય છે. માટે મહારાજનો કહેવાનો હાર્દ એ છે કે સંત થઈ, ત્યાગી થઈ, જગતની વાસનાને સાફ કરવી ધીરે ધીરે. જેટલા બંધુ જગતની વાસના ઘટાડતા જઈએ, વધારે વધે અને ઘટાડે ઘટે. અને બહુ જન્મોના પડળ લાગ્યા છે. પેલો કટેવાળો તપેલી કરીને મૂકે ને ચૂલા પર, એ પછી પાકો થઈ જાય, દરરોજ ના કારણે પાકો થઈ જાય. પછી ઘસવાનો હોય ને, ઈટાળોને મંડવું પડે. ઈટાળો લઈને તો કેટલું ઘસે ત્યારે નીકળે. એમ જન્મોના કાટ લાગ્યા છે, વાસનાના પડળ સાફ કરવા તો ઘણા કાઠા છે. પણ બાપાશ્રીનો આશીર્વાદ છે. બાપા કે દેહ કહીને વર્તમાન પાડો ને તો અંતરના ઘાટ ટાળવાની જવાબદારી બાપાશ્રી કે અમારી. આ સત્સંગ પરમ ચિંતામણી તુલ્ય છે, કલ્પવૃક્ષ છે. આવા આશીર્વાદ છે. દેહ કરીને પાડીએ ને સાવધાન રહીએ આપણે, પણ સંકલ્પ ભેગા રમવા માંડીએ નહીં, છતાં સંકલ્પને તોડી પાડીએ. તો બાપાશ્રી વાતોમાં કહે છે, ગમે તેવો બળવાન શત્રુ હોય ને, પણ જ્યાં માથું ઊંચું કરે ઘણનો ઘા મારો. કે માથું ઉપર ઘણનો ઘા કરો. કે ક્યાં સુધી નભશે? માટે
થતા સંકલ્પને જાણ પણ રહીએ આપણે ટાળવા પ્રયત્ન કરવાનો અને અખંડ ભગવાનની સ્તુતિ પ્રાર્થના ગરજવાન. તો ગમે તેવી વાસના હશે ને, ધીરે ધીરે આ સત્સંગ એવો પ્રતાપ છે. મહારાજ પ્રથમ પ્રકરણના 31મા વચનામૃતમાં કહે છે કે કોઈ પણ પ્રકારે જે વાસના નટરે એવી વાસના હોય ને, એ વાસના પણ આ સત્સંગને યોગ્ય કરીને, આ સત્સંગમાં થતી જે જ્ઞાન વાર્તા મહિમાની વાતો એને ધાર્યા વિચાર્યા કરે, કે ભગવાનનો મહિમા વિચારે, ભગવાનના મુક્ત પુરુષનો મહિમા વિચારે, એમને આપેલો ઉપદેશ એને વિચારે જીવનમાં ચરિતાર્થ કરવા પ્રયત્ન કરે, તો મહારાજ કે કોઈ પણ હિસાબે ન ટળે એવી વાસના હોય, એ વાસના પણ એની ટળી જાય. આવો કારણ સત્સંગનો આ પ્રતાપ છે. માટે મહારાજ આ ખટકો રખાવા કહે છે.